નમસ્તે વિદ્યાર્થી મિત્રો, જ્ઞાનચોટ એજ્યુકેશન જય લેવલ ટ્રસ્ટ સંચાલિત શ્રી દક્ષિણામૂર્તિ વિદ્યામંદિરની યુટ્યુબ ચેનલમાં હું રામકૃપા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે વિષય આસપાસમાં ભાઈચારા અમૃતાની વાર્તા, જેમાં આપણે આગળ પાઠ સમજી ગયા છીએ. બાકીના પ્રશ્નોના જવાબ છે એ આપણે આજે લખીશું. કયો પ્રશ્ન છે? કે કેટલીક જગ્યાએ કેટલાક પ્રાણીઓને શિકાર કરવાની મનાઈ હોય છે, ત્યાં શિકાર કરવા બદલ લોકોને સજા થઈ શકે છે, આ સજા શા માટે કરાતી હતી? કેટલાક પ્રાણીઓ શિકાર કરવાની મનાઈ હોય છે, ત્યાં શિકાર કરવા બદલ લોકોને સજા થઈ શકે છે. પ્રાણીઓમાં કેટલાક અધિકારો મળવા જોઈએ. બધા રાજકોઈ પ્રાણી રક્ષણ માટે કાયદા બનાવ્યા છે. ખાસ કરીને અભયારણ્યમાં શિકારની પ્રવૃત્તિ ઉપર પ્રતિબંધ મૂકેલો છે. તેમ છતાં કેટલાક લોકો શિકાર કરવા જાય છે. તેવા લોકોની સરકાર અદાલત દ્વારા સજા કરે છે. નોટબુકમાં
પછીનો પ્રશ્ન લખજો. ત્યારે તેમની આસપાસ કયા પક્ષીઓ તેમને જોયા હતા? જ્યારે મારા દાદાજી બારી ઉપરના હતા ત્યારે તેને કાગળ કાગળ કોયલ કુવર ચીતરી પોપટ મૈના ચકલી કોરાડ દોડો વગેરે પક્ષીઓ જોયા હતા. આગળનો પ્રશ્ન, શું તે પક્ષીઓની સંખ્યા ઓછી થઈ ગઈ છે? કાગડા પણ ક્યાંક ક્યાંક નજરે પડે છે. જિલ્લા
કોઈ એવા પક્ષીઓની પ્રાણીઓ છે જે હાલમાં જોવા મળતા નથી. ગોળ અને ચરબી પણ ઓછા થઈ ગયા છે. ગોળ અને ચરબી છે એ તમારી નોંધમાં લખી અને પાકા કરવાના છે. અસ્તુ.